કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારું પાણીમાં. મિત્રો, આજે આપણે બનાવશું રેસ્ટોરન્ટમાં મળે એના કરતાં પણ ખૂબ જ ટેસ્ટી રેડ સોસ પાસ્તા, જે નાના મોટા સૌને ખૂબ જ ભાવશે અને ફટાફટ ઝડપથી બની પણ જશે. તો જોઈએ એની રેસીપી. પહેલાં આપણે પાસ્તા માટે રેડ સોસ બનાવી લેશું. એના માટે એક કડાઈમાં 2 ચમચી જેટલું તેલ લેશું અને 2 ચમચી જેટલું બટર લેશું. બટરને મેલ્ટ થવા દેશું. મિત્રો, આવી જ નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. બટર મેલ્ટ થઈ જાય એટલે આપણે એમાં 2 ચમચી લસણની પેસ્ટ એડ કરશું. આ લસણની પેસ્ટને 1 મિનિટ માટે સાતળી લેશું. પછી એમાં ઝીણી સમારેલી ડુંગળી એડ કરશું. એક મોટી ડુંગળીને ઝીણી સમારીને લીધી છે મેં. હવે આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સાતળી લેશું. ડુંગળી સંતળાતા વાર લાગે છે એટલે આપણે ગેસની ફ્લેમ થોડી વધારી દેશું અને ડુંગળીને 2 મિનિટ માટે સાતળી લેશું. આપણી ડુંગળી સંતળાઈ છે ત્યાં સુધીમાં આ મેં ટમેટાની પ્યુરી બનાવીને રાખી છે. ટમેટાને બાફી છાલ કાઢી અને સ્ટેનરમાંથી ગાળી લીધા છે. આ ટમેટાની પ્યુરી બનાવવાની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું, ત્યાંથી તમે જોઈ શકો છો. આ રીતે ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે હવે આપણે એમાં ટમેટાની પ્યુરી એડ કરી દેશું. આ મેં 1 કિલો ટમેટાની પ્યુરી બનાવીને રાખી છે અને એક વખત બરાબર મિક્સ કરી લેશું. પછી આપણે એમાં બધા મસાલા એડ કરશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. 1 ચમચી ખાંડ એડ કરશું. 2 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરશું. અડધી ચમચી જેટલો મરી પાવડર એડ કરશું. 1 ચમચી ઓરેગાનો એડ કરશું. જો તમારી પાસે ડ્રાય બેસિલ અથવા તો ફ્રેશ બેસિલ હોય તો એ પણ તમે એડ કરી શકો. હવે આપણે આ સોસને ઉકળવા દેશું. હવે આપણો સોસ ઉકળી ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ ધીમી કરી નાખશું અને આ મેં 1 ચમચી કોર્નફ્લોર લીધો છે. એમાં આપણે થોડું પાણી એડ કરી અને એની સ્લરી બનાવી લેશું. પછી આ સ્લરીને આપણે આ સોસમાં એડ કરશું. આ સ્લરી એડ કર્યા પછી કન્ટિન્યુ હલાવતા રહેવાનું છે, જેથી એમાં ગાંઠા ના પડે. કોર્નફ્લોરની સ્લરી નાખ્યા પછી થોડી જ વારમાં સોસ ઘાટો બની જશે. છેલ્લે એમાં થોડો ટોમેટો સોસ એડ કરશું. થોડો ટોમેટો સોસ એડ કરવાથી આપણા રેડ સોસનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. ટોમેટો સોસ એડ કર્યા પછી ફરીથી આપણે એને 2 મિનિટ ઉકાળશું. હવે આપણો સોસ ઉકળી ગયો છે અને આ રીતે સરસ ઘાટો બની ગયો છે. આપણે એને આટલો ઘાટો રાખવાનો છે. સોસ ઠંડો થશે એટલે હજી પણ ઘાટો બની જશે. તો હવે આપણે ગેસને બંધ કરશું અને સોસને ઠંડો થવા દેશું. ઠંડો થયા પછી એક બોલમાં કાઢી લેશું. મિત્રો, તમારે આ રેડ સોસ ના બનાવવો હોય તો રેડ સોસની જગ્યાએ તમે પિઝા સોસનો ઉપયોગ પણ કરી શકો. આ પિઝા સોસ બનાવવાની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું, ત્યાંથી તમે જોઈ શકો છો. તો તૈયાર છે આપણો ખૂબ જ ટેસ્ટી રેડ સોસ પાસ્તામાં વપરાતો રેડ સોસ. હવે આપણે આને સાઈડમાં રાખશું અને પાસ્તા બનાવશું. એક તપેલામાં આપણે 1.5 કપ પાણી લેશું. આપણે જેટલા પાસ્તા લઈએ એનાથી 3 ગણું પાણી લેવાનું છે. અત્યારે હું 1/2 કપ પાસ્તા લેવાની છું તો મેં 1.5 કપ પાણી લીધું છે. જો તમારી પાસે આ રીતે મેજર કપ ના હોય તો કોઈ પણ એક વાટકાનું માપ સેટ કરી લેવું. પાણીમાં આપણે થોડું મીઠું એડ કરશું અને 1 ચમચી જેટલું તેલ એડ કરશું, જેથી આપણા પાસ્તા છૂટા બને. અને હવે આપણે પાણીને ઉકળવા દેશું. આ રીતે પાણી બરાબર ઉકળી જાય એટલે આપણે એમાં પાસ્તા એડ કરશું. અત્યારે મેં આ પેની પાસ્તા લીધા છે, તમે કોઈ પણ શેપના લઈ શકો. હવે આપણે આને ઉકળવા દેશું અને પાસ્તાને પાકવા દેશું. વચ્ચે વચ્ચે આપણે હલાવતા જશું.
હવે આપણા પાસ્તા પાકી ગયા છે. એક પાસ્તાને લઈ દબાવીને તમે ચેક કરી શકો, અથવા તો તમે આ રીતે પણ જોઈ શકો કે આપણા પાસ્તા થોડા ફૂલી જશે અને કલર ચેન્જ થઈ જાય એટલે પાસ્તા પાકી જશે. પછી આપણે એને એક સ્ટેનરમાં કાઢી લેશું અને સાઈડમાં રાખશું. પછી એક કડાઈમાં અડધા કપ જેટલો બનાવેલો રેડ સોસ લેશું. આપણે અડધો કપ પાસ્તા લીધા છે તો અડધા કપ જેટલો રેડ સોસ લીધો છે. એમાં બનાવેલા પાસ્તા એડ કરશું અને બરાબર મિક્સ કરશું. આ રેડ સોસનું પ્રમાણ તમારી પસંદ પ્રમાણે થોડું વધારે ઓછું લઈ શકો છો. મિત્રો, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરો, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આ રીતે બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે ગેસને બંધ કરશું અને પાસ્તાને સર્વ કરશું. મિત્રો, તમે કોઈ પણ શેપના પાસ્તા લઈ શકો, પરંતુ આ રીતે પેની પાસ્તામાં સોસ ભરાઈ જવાથી ખાતી વખતે જ્યુસી લાગશે. ઉપર થોડા ચીલી ફ્લેક્સ છાંટશું અને થોડા ઓરેગાનો સિઝનિંગ છાંટશું. આની જગ્યાએ તમે પિઝા સિઝનિંગ પણ લઈ શકો અને ખાલી ઓરેગાનો પણ લઈ શકો. તો તૈયાર છે આપણા ખૂબ જ ઝડપથી બની જતા, ખૂબ જ ટેસ્ટી, જ્યુસી, રેસ્ટોરન્ટ સ્ટાઇલ રેડ સોસ પાસ્તા. તો તમે પણ ક્યારે બનાવો છો